હેલો ગાઈસ, આપે आपे जोशो आज टाइप्स ऑफ इनहेरिटेंस। ठीक है, टाइप्स ऑफ इनहेरिटेंस क्या होती है। ठीक है, मैं इस वीडियो में आपको एक्सप्लेन करने वाला हूँ टाइप्स ऑफ इनहेरिटेंस। ठीक है, तो यह वीडियो लास्ट तक देखते हैं ना गाइस, ये वीडियो लास्ट तक देखते हैं ना। ठीक है, तो मैं इसके बाद वाला जो वीडियो आएगा ना, वो वाला वीडियो है ना, जी ये वाला वीडियो है ना, એ હું તમને હે ને એ જે વિડીયો હતી એ હું ઇનહેરિટન્સ તમને આખું એક્સપ્લેન કરી દે, ચેપ્ટર છે બરાબર, ઇનહેરિટન્સ ચેપ્ટર છે એ। આના પછીના વિડીયોમાં હું આખું ચેપ્ટર તમને આસાનીથી एक्सप्लेन કરી દઉં, इनहेरिटेंस क्या होता है, सिंगल इनहेरिटेंस क्या होता है। पर मैं खाली सिंगल इनहेरिटेंसની થોડીક ઓલી વિગત છે અને એના વિશે મેં સિન્ટેક્સ શું છે બરાબર, એટલું હું આ વિડીયોમાં તમને બતાવવાનો છું ને। એના પછીના વિડીયોમાં હું તમને ટાઈપ્સ ઓફ ઇનહેરિટન્સ તમને બતાવવાનો છું કે એના પછીના વિડીયોમાં હું તમને ઇનહેરિટન્સનું આવશે, इनहेरिटेंस जो है ना चैप्टर આવશે ને એમાં હું તમને બધું બતાવી દઈશ। इनहेरिटेंस क्या है, इनहेरिटेंस किस तरह से वर्क होता है, इनहेरिटेंस के टाइप्स कितने हैं, इनहेरिटेंस की सिंटेक्स क्या है, सबका सब मैं इसके बाद वाले चैप्टर के अंदर मैं आपको क्लियर करने वाला हूँ। ठीक है, इसके बाद वाले चैप्टर के अंदर क्लियर करने वाला हूँ। ठीक है, तो अभी से वीडियो को लाइक कर लेना गाइस, और चैनल को सब्सक्राइब कर ही देना, करके सब्सक्राइब करके नोटिफिकेशन बेल को ऑल करोगे ना, तो એના પછીનો જે વિડીયો આવશે ને, એના પછી વિડીયો આવશે ને ઇનહેરિટન્સ ચેપ્ટરનો, ઇનહેરિટન્સ ચેપ્ટરનો જે વિડીયો આવશે, ઇનહેરિટન્સ ચેપ્ટર છે આખું, એ વિડીયોમાં હું તમને બતાવી દઉં, એક્સપ્લેન કરી એ મોસ્ટ આઈએમપી ઇનહેરિટન્સ છે। એટલે કે સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન સિલેક્ટેડ કરી દેજો, જેવો વિડીયો આવે તમને नोटिफिकेशन मળી જ જાય। એટલે फटाफट गाइस चैनल को सब्सक्राइब कर दीजिए गाइस। ठीक है, नोटिफिकेशन बेल को ऑल पे सिलेक्ट कर दीजिए, वीडियो को लाइक कर दीजिए કારણ કે મને મોટિવેશન મળે। ठीक है, ચલો, અને જે આ વિડીયોનો જોઈ લેજો, क्लास पब्लिक प्राइवेट एक्शन मॉडिफाई किस तरह से वर्क करता है आपको इस वीडियो में मैंने आपको है इस वीडियो में आपको बताया है। ठीक है, और मैं प्लेलिस्ट को जिसने भी अभी एक्सेस नहीं किया एक्सेस कर देજો, बुक मार्क कर देજો અને સેવ પણ કરવાનું ભૂલતા નહીં। ठीक है, चलो बता रहा हूँ कितने टाइप्स के इनहेरिटेंस होते हैं, 5 टाइप्स के इनहेरिटेंस होते हैं। ठीक है, कितने एक कहीं बताऊँ અને કાંઈ ન કાંઈ ને મને નીચે કોમેન્ટ કરવાનું ન ભૂલતા, બરાબર છે। चलो, कितने टाइप्स का 5 टाइप्स कैसे, सिंगल इनहेरिटेंस, मल्टीपल इनहेरिटेंस, मल्टी लेवल इनहेरिटेंस, हाइब्रिड इनहेरिटेंस, हिरार्चिकल इनहेरिटेंस, चौथું છે વિર્ચ્યુઅલ ઇનહેરિટન્સ। વિર્ચ્યુઅલ ઇનહેરિટન્સ હું આ વિડીયો નથી કવર કરતો, આના પછીનો વિડીયો આવશે ને ચેપ્ટર એમાં વિર્ચ્યુઅલ ઇનહેરિટન્સ આવી જશે। ठीक है, चलो सिंगल इनहेरिटन्स શું છે। In single inheritance, a class inherits the properties and member function of only one base class। એનો મતલબ છે કે જે સિંગલ ઇનહેરિટન્સ છે ને, એ જે ક્લાસને ઇનહેરિટ કરે છે કોણ સી પ્રોપર્ટીઝથી, જે મેમ્બર ફંક્શન હોય ને, જે મેમ્બર ફંક્શન એને આપે સિંગલ ઇનહેરિટન્સ એને ઇનહેરિટ કરે છે તે ઓનલી વન બેઝ કરે છે કે એનો જે એક જ બેઝ ક્લાસ હોવો જોઈએ। ઠીક છે, ખાલી એનો એક જ બેઝ ક્લાસ હોવો જોઈએ, એમાંથી આપણે ઇનહેરિટ કરે છે, એને કહેવાય છે સિંગલ ઇનહેરિટન્સ। ઠીક છે, ફરીથી એકવાર બતાવું છું કે सिंगल इनहेरिटेंस जो होता है ना, वो है ना एक જ बेस क्लास में डिवाइड થઈને આવે ને એને આપણે કહીએ सिंगल इनहेरिटेंस। ठीक है, it allow a divide class to inherit the character types। જોઈ લે, મેં એમ જ કીધું it allows, એ જે અલાઉઝ કરે છે ડિવાઇડ ક્લાસમાં ટુ ઇનહેરિટ ધ character types। ठीक है, જે character types હોય ને એને અલાઉ કરે છે ઓફ અ સિંગલ બેઝ ક્લાસ। ठीक है, આ એની સિન્ટેક્સ છે, मैंने सिंटेक्स है क्लास बेस से बेस क्लास मेम्बर से ने खाली भी क्लोज કર્યા, સેમી કોલમ કર્યું છે, એટલે એને ક્લાસ હોય ને, ક્લાસ એક તમને તો ખબર તો હશે ને, તમે ક્લાસને ઓપન કરો તો ક્લાસને ક્લોઝ એક પર ક્લોઝ કરી બેક એક બાજુમાં સેમી કોલમ ફરજિયાત મૂકવું પડે,
એટલે તમને એરર મળે છે. ઠીક છે, એક પછી બીજો ક્લાસ બનાવ્યો ડિવાઈડ નામનો બનાવ્યો. મેં આ ક્લાસનું નામ બેઝ લખ્યું, એની જગ્યાએ તમે ગમે એ લઈ શકો છો. ઠીક છે, હા, ડિવાઈડ ઇન આ એની સિન્ટેક્સ છે, ડિવાઈડ થવાની કર્નલ, પછી પબ્લિક એટલે કે વિઝિબિલિટી બોર્ડ એની અંદર પબ્લિક લઈ શકો છો. અને વિઝિબિલિટી મોડની અંદર કેટલા આવે છે ટોટલ? પ્રાઇવેટ, પબ્લિક એન્ડ પ્રોટેક્ટેડ આવે છે. ઠીક છે, તો મેં આ પબ્લિક લીધું છે તો પબ્લિક જ આવશે. પબ્લિક તરીકે જ ઇનહેરિટન્સ ઈ ક્લાસ ઇનહેરિટ થશે. પબ્લિક લીધું છે એટલે પબ્લિક બેઝ ક્લાસ ઇનહેરિટ થશે. પબ્લિક બેઝ ક્લાસ ઇનહેરિટ થશે. ઠીક છે, અને એની જગ્યાએ પ્રાઇવેટ કહીશ તો મને એરર મળશે. ઠીક છે, અને પ્રોટેક્ટેડ કહી તો ઈ બેઝ ક્લાસ છે, પ્રોટેક્ટેડ ડિવાઈડ થશે. ઠીક છે, આવી રીતે છે. અને આ એની સિન્ટેક્સ છે, ધ્યાનથી જોઈ લેજો ગાઈસ. બીજું છે મલ્ટિપલ ઇનહેરિટન્સ. મલ્ટિપલ ઇનહેરિટન્સ ક્યાં છે કે મલ્ટિપલ ઇનહેરિટન્સ અલાઉ અ ક્લાસ ટુ ઇનહેરિટ પ્રોપર્ટીઝ એન્ડ મેમ્બર ફંક્શન ફોર મલ્ટિપલ બેઝ ક્લાસ. એટલે કે કીધું છે કે મલ્ટિપલ જે ઇનહેરિટ જે અલાઉ કરે છે ક્લાસ ને એ ઇનહેરિટ કરે છે એની પ્રોપર્ટીઝને એના મેમ્બર ફંક્શન સાથે ફોર મલ્ટિપલ બેઝ ક્લાસ. તમને ન ખબર પડી સમજાવું છું. મલ્ટિપલ બેઝ કહે છે કે ઘણા બધા, એટલે કે મલ્ટિપલ બેઝ ક્લાસમાંથી જે એક ક્લાસ બને ને, મલ્ટિપલ ક્લાસમાંથી જે એક ક્લાસ બને ને એને આપણે મલ્ટિપલ બેઝ ક્લાસ કહીએ છીએ. ઠીક છે, મલ્ટિપલ બેઝ ક્લાસથી એક ક્લાસ બને ને એને આપણે કહીએ મલ્ટિપલ બેઝ ક્લાસ. ઠીક છે, મલ્ટિપલ બેઝ ક્લાસમાંથી એક ક્લાસ બને ને એને આપણે મલ્ટિપલ કહીએ છીએ. ઠીક છે, એની the divided class will have access to all the inherited members from each base class. એટલે કે કીધું છે જે ડિવાઈડ ક્લાસ છે એ વિલ હવે એના આપણે ડિવાઈડ ક્લાસમાં આપણે એને એક્સેસ કરી શકશું ટુ ઓલ ઇનહેરિટ મેમ્બર્સ ફંક્શન સાથે બેઝ ક્લાસમાં. ઠીક છે, તો આ ક્લાસ બેઝ નામનો એક ક્લાસ બનાવ્યો, બીજો બેઝ 2 નામ છે ક્લાસ બનાવ્યો, એને ત્રીજો બનાવ્યો ક્લાસ ડિવાઈડ નામ છે કર્નલ. બસ આ એની મેન સિન્ટેક્સ છે. પબ્લિક બેઝ 1 ને ઇનહેરિટ કર્યું છે, બેઝ 2 ને પણ ઇનહેરિટ કર્યું છે. તો મેં તમને કીધું એમ ઘણા બધા ક્લાસમાંથી એક ક્લાસ બને ને એને કહેવા છે મલ્ટિપલ ઇનહેરિટન્સ. ઠીક છે, મલ્ટિપલ ઇનહેરિટન્સ. ચલો, જો મેં આ રીતે બનાવ્યા બે બેઝ ક્લાસ. ઠીક છે, બેઝ 1 ને બેઝ 2. બેઝ 2 ની જગ્યાએ તમે ગમે એ નામ આપી શકો છો. ઠીક છે, આની અને વિઝિબિલિટી મોડ મેં કહ્યું છે પબ્લિક આપ્યું છે, પબ્લિક બેઝ 1, પબ્લિક બેઝ 2 એ રીતે. ઠીક છે, હા, મેં એ રીતે ઇનહેરિટ કર્યું છે. ઠીક છે, આ એની સિન્ટેક્સ છે. ઠીક છે, જોઈ લીધું. બેઝ 1 કોલન, આની અંદર તમે ક્લાસ 1ના જે મેમ્બર ફંક્શન હોય એની અંદર તમે નાખી શકો છો ગાઈસ. પેલી વખત ક્રોસ સેમિકોલન હોય ક્લાસ બેઝ 2 એના જે બેઝ ક્લાસના મેમ્બર ફંક્શન હોય એને તમે નાખી શકો છો. પેલી વખત ક્રોસ સેમિકોલન ક્લાસ ડિવાઇડેડ પબ્લિક બેઝ 1 બેઝ 2 અને બેઝ 1 અને બેઝ 2 ને મેં એને ઇનહેરિટ કર્યા છે. ઠીક છે, તો ડિવાઇડેડ ક્લાસ મેમ્બર પેલી વખત ક્રોસ સેમિકોલન. મલ્ટી-લેવલ ઇનહેરિટન્સ એટલે મલ્ટી-લેવલ ઇનહેરિટન્સ ઇનહેરિટિંગ divided class from another divided class. એટલે મેં એમાં કીધું છે મલ્ટી લેવલમાં શું આવશે ખબર? મલ્ટી લેવલ ઇનહેરિટેડ ડિવાઇડેડ ક્લાસ એટલે કે ઈ પણ સેમ ટુ સેમ મલ્ટીપલ જેવું જ છે. સેમ ટુ સેમ મલ્ટીપલ જ જેવું છે ગાઈસ. એ પણ મલ્ટીપલ જેવું જ છે, કારણ કે એવું કરે ખબર ઘણા બધા ક્લાસમાંથી જે એક ક્લાસ બને ને એને હવે મલ્ટી લેવલ ઇનહેરિટન્સ કહેવાય છે. નો હોય તો આવ્યું મલ્ટી લેવલ ઇનહેરિટન્સ કહેવાય છે. ઠીક છે, ઇટ ફોર્મ અ ચાઇલ્ડ ઓફ ઇનહેરિટન્સ વેન અ ક્લાસ સર્વર એઝ ધ બેઝ ક્લાસ ફોર્મ અનધર ડિવાઇડેડ ક્લાસ. ઠીક છે, ચલો આ એની સિન્ટેક્સ ખોટી લખાઈ ગઈ છે ગાઈસ, તમને આ માટે જ બતાવી દઉં છું.
મલ્ટી લેવલ ક્લાસ. ફ્લો ચાર્ટ ને બધું તમને બીજા ચેપ્ટરમાં શીખવાડવાનો જ છું ગાઈસ. સાઇનિંગ કરવાનું માંગે છે. અને એક્ઝામ્પલમાં સિન્ટેક્સ જોઈ છે. ઓકે, આની સિન્ટેક્સ છે. જો મેં એવું કીધું હતું તમને, મેં તમને આમાં શું કીધું હતું કે મલ્ટી લેવલ ઇનહેરિટન્સ ઇનોવ્સ. તેથી મલ્ટી લેવલ ઇનહેરિટન્સ છે ને એ ડિવાઇડ ક્લાસમાં અનધર ડિવાઇડ ક્લાસ, એટલે મલ્ટી લેવલ ઇનહેરિટન્સ છે ને એ ડિવાઇડ ક્લાસમાં ઘણા બધા ક્લાસ હોઈ શકે છે. ડિવાઇડ ક્લાસમાં ઘણા બધા ડિવાઇડ થઈ શકે છે ક્લાસમાં. તો એની સિન્ટેક્સ પણ બતાવી દઉં છું ગાઈસ. જોઈ લો. ક્લાસ એ બનાવ્યો બેઝ ક્લાસ છે, એની અંદર બી ક્લાસ છે, એની અંદર સી ક્લાસ છે. એવી રીતે ઘણા બધા ક્લાસ ડિવાઇડમાં આવી શકે છે. ઠીક છે, મેં તમને કીધું છે બરાબર. ફોર્મ અનધર ડિવાઇડ ક્લાસ. ઇટ ફોર્મ chain of inheritance where a class server as the base class form another divide class. ठीक है. જોઈ લીધા. એ પછી આપણે જોઈએ હાઇબ્રિડ ઇનહેરિટન્સ. ઠીક છે, આને પણ મેં માહિતી ગોતી લખી છે ગાઈસ. કાંઈ વાંધો નહીં, મેં તમને કીધું એવું રીતે હું તમને આમાં બતાવી દઉં. હાઇબ્રિડ કે જોઈ લો. હાઇબ્રિડ ઇનહેરિટન્સ in C++ होता है रेफरेंस टू अ कॉम्बिनेशन ऑफ डिफरेंट टाइप्स ऑफ इनहेरिटेंस. ठीक है. જે આપણું હાઇબ્રિડ ઇનહેરિટન્સ છે ને એ C++ માં રેફરન્સ ટુ અ કોમ્બિનેશન ડિફરન્ટ ટાઈપ્સ છે. ઠીક છે, એ રેફરન્સ છે ને એ કોમ્બિનેશન ઓફ ડિફરન્ટ ટાઈપ્સ છે ઇનહેરિટન્સમાં, ઇન્ક્લુડિંગ સિંગલ ઇનહેરિટન્સ. એટલે સિંગલ ઇનહેરિટન્સ છે, મલ્ટિપલ ઇનહેરિટન્સ છે, મલ્ટી લેવલ ઇનહેરિટન્સ, hierarchical inheritance. It allow a class to inherit from multiple base classes using a combination of trace inheritance. એ એમ કહે છે મલ્ટિપલ બેઝ ક્લાસમાંથી જે મલ્ટિપલ બેઝ ક્લાસ યુઝિંગ અ કોમ્બિનેશન, એટલે કે કોમ્બિનેશનમાંથી મલ્ટિપલ બેઝ ક્લાસ યુઝિંગ, મલ્ટિપલ બેઝ ક્લાસની મદદથી ઘણા બધા ક્લાસ મળે ને એને આપણે કહીશું હાઇબ્રિડ ઇનહેરિટન્સ. ઠીક છે. તો એની સિન્ટેક્સ છે આ. ક્લાસ બેઝ 1 બનાવ્યો, બેઝ 2, બેઝ 2, પછી એક ડિવાઇડ ક્લાસ બનાવ્યો છે, એને મેં ડિવાઇડમાં બેઝ 1 લીધો, બેઝ 1 ને ઇનહેરિટ કર્યો છે, એ રીતે ડિવાઇડ 2 લીધો છે, એ રીતે પબ્લિક બેઝ 1, બેઝ 2 ને મેં ડિવાઇડ કર્યો છે. ફાઇનલ ડિવાઇડેડ એમાં મેં ડિવાઇડેડ 1, ડિવાઇડેડ 2 ને કર્યો છે. ઠીક છે. આ રીતે પાંચમું મેં લીધું છે hierarchical inheritance, એટલે કે hierarchical inheritance કીધું છે. તો hierarchical inheritance well multiple divided class. એટલે કીધું hierarchical જે inheritance છે ને એ અક્ષર કહે છે મલ્ટિપલ ડિવાઇડ ક્લાસમાંથી. ઠીક છે. એ hierarchical છે ને એને મલ્ટિપલ ડિવાઇડ ક્લાસીસ છે. ઠીક છે. મલ્ટિપલ ડિવાઇડ ક્લાસમાંથી ઇનહેરિટ થાય છે ફોર્મ અ સિંગલ બેઝ ક્લાસ. hierarchical inheritance છે ને એ મલ્ટિપલ ડિવાઇડ ક્લાસથી ઇનહેરિટ થાય છે સિંગલ બેઝ ક્લાસમાંથી. ઠીક છે. બેઝ ક્લાસમાંથી થાય છે. ઠીક છે. ઇટ ફોર્મ ટુ લાઇક સ્ટ્રક્ચર well multiple classes inherit properties and member function from a common base class. એટલે કે કીધું છે it forms a true like, એટલે કે જે ફોર્મ છે ને true like સ્ટ્રક્ચર છે ને એ મલ્ટિપલ ક્લાસીસ છે, inherit કરે properties and member function from a common base class. ઠીક છે. ઇમ્પોર્ટન્ટ પ્રોપર્ટીઝ, મેમ્બર ફંક્શન. ઠીક છે. hierarchical છે ને hierarchical ઇનહેરિટન્સ અક્ષર કહે છે મલ્ટિપલ ડિવાઇડ ક્લાસ ને ઇનહેરિટ કરે છે સિંગલ બેઝ ક્લાસથી મલ્ટિપલ. હા યાર, સોરી ગાઈસ, એક સેકન્ડ. hierarchical ઇનહેરિટન્સ છે ને એ મલ્ટિપલ ડિવાઇડ ક્લાસથી ઇનહેરિટ કરે છે સિંગલ બેઝ ક્લાસ. ઠીક છે.
ठीक है। तो आ एनी सिंटेक्स है, ध्यान से જોઈ લેજો ગાઈસ, આ એની સિન્ટેક્સ છે, ઠીક છે। ક્લાસ બેઝ કર્લી બ્રેકેટ ઓપન, બેઝ ક્લાસના મેમ્બર આવશે, આ કર્લી બ્રેકેટ ક્લોઝ સેમિકોલન, ક્લાસ ડિવાઇડ 1 પબ્લિક બેઝ 1 divided class members curly bracket close semicolon class divided 2 public base divide 2 class ના member function આવશે આ curly bracket semicolon, ઠીક છે। ચલો, તો આ વિડીયો તમને જરા પણ પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો ગાઈસ, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં, ઠીક છે। નોટિફિકેશનનો ઓલ પર સિલેક્ટ કરી દેજો। તમને આ બધો સોર્સ કોડ તમને મારા વિડીયોની નીચે સોર્સ કોડ નામની લિંક હશે, એમાં ક્લિક કરજો, તમને બધું મળી જશે, ઠીક છે। અને લિંક ક્લિક કરજો તો મારી વેબસાઇટ આવશે પહેલી જ, ક્લિક કરીને મારો સોર્સ કોડ એમાં મેં નાખેલો જ છે, ઠીક છે। તો વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને નોટિફિકેશન કો ઓલ પર સિલેક્ટ કરવાનું ભૂલતા નહીં, ઠીક છે। અને હજી પણ કહું છું કે જેના પણ હજી મારી પ્લેલિસ્ટને એક્સેસ ન કરી એક્સેસ કરી લેજો ગાઈસ, એક્સેસ કરી લેજો કે બુકમાર્ક કરવાનું ભૂલતા નહીં અને સેવ કરવાનું પણ ભૂલતા નહીં, ઠીક છે। અને તમારા ફ્રેન્ડ સાથે ફેમિલી સાથે મારી પ્લેલિસ્ટને શેર કરવાનું પણ ભૂલતા નહીં, ઠીક છે। ચલો, હવે આપણે આવા જ વિડીયો સાથે બીજા વિડીયોમાં મળીએ, તબ તક બાય।